પોતાના પર વિશ્વાસ હોવો જોઈએ સાહેબ, બાકી લોકો તો એમ જ કહેશે કે તારાથી નહીં થાય. જય શ્રી કૃષ્ણ મિત્રો. તો અહીંયા તમે ક્રાફ્ટ્સ જોઈ રહ્યા છો. આપણે જે ઓરિજિનલ રફ આવે છે તો એની અંદર આપણે તોડફોડ કરીએ છીએ, અને તોડફોડ કર્યા પછી અંદરથી આપણે ફેન્સી ડાયમંડ કાઢીએ છીએ, ચોકીના ડાયમંડ કાઢીએ છીએ, કોઈક કલરના નીકળતા હોય છે અને કોઈક શેડના ડાયમંડ પણ નીકળતા હોય છે. તો આ ડાયમંડ છે એનું મેન્યુફેક્ચરિંગ નોર્મલી લોકો કરતા હોય છે, અને ત્યાર પછી આને જે માર્કેટની અંદર એઝ એ પોલિશ સેલિંગ કરતા હોય છે. હવે આ ડાયમંડ છે ને એના ઓરિજિનલ હું તમને ડાયમંડ દેખાડું થોડાક. આ બધા છે ને એને ક્રાફ્ટ્સ આપણે કહીએ છીએ કે જેની ઉપર આપણે રીકટ અથવા તો મેન્યુઅલ માર્કિંગની પ્રોસેસ કરેલી છે. પરંતુ જે ઓરિજિનલ ડાયમંડ આવે છે એ કેવા આવે છે એ તમે અહીંયા સીલ પેક જોઈ રહ્યા છો. આ જે ડાયમંડ છે એ એલજીના ડાયમંડ છે અને સીલ પેક છે. આ ડાયમંડનું છે ને માર્કેટની અંદર અત્યારે વેલ્યુએશન ખૂબ વધારે હોય છે. જ્યારે આ સીલ તૂટી જાય છે, જે આપણી પાસે પેક કોથળી આવે છે, ત્યારે આની પ્રાઇસ વેલ્યુએશન છે એ ઘટી જતી હોય છે. બાકી તો ફિક્સ જ હોય છે આની પ્રાઇસ વેલ્યુએશન. અહીંયા તમે જોઈ રહ્યા છો આપણી પાસે ગોળી શેપના આ બધા જ ડાયમંડ છે, જેની અંદર વેઇટેજ છે ખૂબ જ સારામાં સારું આવે છે. અને આ ડાયમંડની સાઇઝ છે એ અરાઉન્ડ 11 સાઇઝ છે. આ ડાયમંડ છે એ ખૂબ જ સારા નીટ એન્ડ ક્લીન છે. અંદરથી આપણે થોડુંક ક્લેવિંગની પ્રોસેસ કરવી પડતી હોય છે, બાકી મોસ્ટલી ડાયમંડ છે એ ક્લીન છે, જેનું આપણે મેન્યુફેક્ચરિંગ કરતા હોઈએ છીએ. તો અહીંયા તમે જોઈ શકો છો આપણી પાસે મેકેબલ આવે છે એઝ વેલ એઝ ક્રાફ્ટ આવે છે, જેની ઉપર આપણે સરિંગ પ્લાનિંગ કરીએ છીએ. સરિંગ પ્લાનિંગ કર્યા પછી આપણે 4P થાય છે, અને 4P થયા પછી આપણે આ ડાયમંડ છે એ કારખાનાની અંદર અથવા તો મેન્યુફેક્ચરિંગ યુનિટની અંદર આવતો હોય છે. હવે મેન્યુફેક્ચરિંગ યુનિટની અંદર અત્યારે કરંટ પોઝિશન એવી છે કે આપણી પાસે હીરા તો છે, ચાલો જૂનો સ્ટોક અથવા તો નવો સ્ટોક આપણે પરચેસિંગ તો કરી લઈએ, પરંતુ સામે આપણે જે ડાયમંડ છે એ કારખાનાના અંદર આપીએ છીએ એ આપણને જલ્દી પોલિશ થઈને પાછા નથી આવતા. જેનું મેઇન રીઝન એ છે કે અત્યારે ડિમાન્ડ છે એ ખૂબ જ વધારે છે. કારખાનાવાળા છે કોઈ એને 2 રૂપિયા વધારે મજૂરી ચૂકવે છે તો ત્યાં એ બનાવવા માંડે છે. તો આવા રીઝનને લીધે અત્યારે લોકોના પ્રોડક્શન છે એ વધારે નથી ઉતરી શકતા. સામે ડિમાન્ડ ખૂબ જ વધારે છે. હવે ડિમાન્ડ વધારે છે એને પહોંચી વળવા માટે આપણી પાસે ખાતા પણ એટલા હોવા આવશ્યક છે. જો તમારી પાસે કન્ટિન્યુઅસ ખાતા છે તો ઓબ્વિયસલી તમે એટલા હીરા તો ઉતારી જ શકવાના છો, પરંતુ જો તમારે વધારે હીરા ઉતારવા છે તો તમારે કારખાના પણ સાચવવા આવશ્યક છે. હવે કારખાના સાચવવા માટે અત્યારે કરંટ માર્કેટની અંદર જે પણ રફ મળે છે, ક્રાફ્ટ મળે છે, એ બધું જ પરચેસિંગ કરવું પડતું હોય છે, કારણ કે સામે આપણે કારખાના ચલાવવાના છે. હવે કારખાનાની અંદરથી પ્રોડક્શન અત્યારે વધારે ઉતરતું નથી, જેનું મેઇન રીઝન એ છે કે અત્યારે માર્કેટ સારું છે, પ્લસ લોકો પાસે અત્યારે કારીગરોની પણ ખૂબ જ અછત છે. તો એના કારણે આવા પોલિશ ડાયમંડ તમે જે આ જોઈ રહ્યા છો એવા ઉતરતા નથી. આપણે ઘણીવાર કહીએ છીએ કે ભાઈ અત્યારે માર્કેટ તો સારું છે તો તમે ઘણું એવું રળી શકો છો, પરંતુ સામે એટલું પોલિશ ડાયમંડનું પ્રોડક્શન પણ હોવું આવશ્યક છે. જો પોલિશ ડાયમંડનું સામું એટલું પ્રોડક્શન નથી તો લોકો ક્યાંથી રળી શકવાના. માર્કેટ અત્યારે ખૂબ જ સારામાં સારું છે, બધાને ખ્યાલ છે, પરંતુ શું સામે એટલા હીરા આપણે ઉતારી શકીએ છીએ કે નહીં એ આપણે પૂછવાનું છે. જો એટલા હીરા ઉતરી જતા હોય તો અત્યારે વેલ એન્ડ ગુડ છે. અત્યારે માર્કેટ ઘણું એવું સારું છે, લોકો અત્યારે ઘણું એવું સારું ટ્રેડિંગ પણ કરી રહ્યા છે અને પ્રોફિટ માર્જિન પણ મેળવી રહ્યા છે. જો આવું ને આવું માર્કેટ કન્ટિન્યુઅસ એકાદ વર્ષ ચાલે તો બધા જ લોકોને બેનિફિટ આની અંદર છે, પરંતુ સામે રફ ડાયમંડના ભાવ પણ આપણે જોવા આવશ્યક છે. એકવાર રફ ડાયમંડના ભાવ તરફ નજર નાખીએ તો આપણને એવું દેખાય કે પોલિશ ડાયમંડ છે એની અંદર તો ભાઈ અત્યારે કંઈ આપણને વધારો તો જોવા નથી મળતો, પરંતુ એવું નથી. અત્યારે પણ પોલિશ ડાયમંડ છે એ ધીમે ધીમે એના ભાવમાં વધારો આપણને જોવા મળે છે.